निसर्ग वावाजोडुं आजे त्राटकशे तेना संदर्भे एलर्ट पर दक्षिण गुजरात। अमदावाद में वहली सवार थी वातावरण में पलटो, वादळछायुं वातावरण तो 40 किलोमीटर प्रति कलाकनी झड़पी पवन साथ वरसाद की शक्यता। मुंबई में निसर्ग वावाजोडा ने पगले नौकादल एनडीआरएफ कोस्टगार्ड तैनात, तो 3 दिवस सुधी दरिया किनारे लोगों ने जवा तंत्र की मनाई। गांधीनगर में मुख्यमंत्री रूपाणी की अध्यक्षता में मिलेगी कैबिनेट की बैठक, दक्षिण गुजरात और सौराष्ट्र में स्थलांतर मुद्दे चर्चा। राज्य में कोरोना एक दिवस में 1114 दर्दी साजा थया हो प्रथम घटना, तो कुल 17632 केस साथ 4646 केस एक्टिव। देश में एक दिवस में कोरोना 221 लोगों की मौत, तो 24 कलाक में नवा 8820 केस साथ कुल केस आंक 2 लाख पर। नमस्कार, हूं छू बेनजीर अने आप जोई रह्या छो मंतव्य न्यूज बुलेटिन। में सौथी पहला बात करीशुं वावाझोड़ा थी एलर्ट रहेवानी, जे रीते अहेवाल प्राप्त थई रह्या छे निसर्ग वावाझोड़ा ने पगले वरसादनी आगाही छे, अने आज वरसाद भारे वरसादनी आगाहीना कारणे एलर्ट रहेवानी ताकीद करवामां आवी छे। दक्षिण गुजरातना भागोमां वरसाद पड़ी शके छे तेवा अहेवालो अत्यारे प्राप्त थई रह्या छे। दमण अने हरिहरेश्वरना दरियाकांठे सौथी वधु असर वर्ताई शके तेवा अहेवाल तंत्र द्वारा तमाम तकेदारीना पगला लेवाई चुक्या छे। अत्यारे पर तमाम जे टीमो छे एनडीआरएफ एसडीआरएफ नी टीमो खड़े पगे छे, तैनात करवामां आवी छे। निसर्ग वावाझोडा ने पगले भारे थी अति भारे वरसादनी आगाही करवामां आवी छे। दक्षिण गुजरातना भागोमां जे रीते वरसाद पड़ी शके छे अने अमुक विस्तारोमां भारे वरसाद पवन साथे वरसाद, अने तेना कारणे ज अत्यारे एनडीआरएफ नी पण तमाम टीमो जे छे ते तैनात छे दरियाकांठे। आ साथे ज स्थानांतरनी वात करवामां आवे तो अनेक परिवारो छे के तेमने स्थानांतर करवामां आव्या छे। आ साथे हजु पण अनेक परिवारो के जे काचा मकानोमां रहे छे दरियाकांठे नीचाणवाळा विस्तारोमां रहे छे ते तमामे तमाम परिवारजनोने स्थानांतर करवानी कामगीरी चाली रही छे। तो दमण अने हरिहरेश्वरना दरियाकांठे आ वावाझोडानी सौथी વધુ અસર થશે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે, અને તેના જ કારણોસર અહીંયા સૌથી વધુ તંત્ર એલર્ટ છે, અને આ જ એલર્ટનેસના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારીઓ અપાઈ ચૂકી છે, તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે। કારણ કે ભારે પવન સાથે વાવાઝોડાની જે અસર છે તે અહીંયા વર્તાય તેવા અહેવાલ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે। દમણ અને હરિહરેશ્વર આ બે જગ્યાએ સૌથી વધુ અસર થઈ શકે છે, કારણ કે આજે બપોરે वावाझोडू टकराशे। सौथी वधु असर क्यांक ने क्यांक महाराष्ट्र पर थाय तेवा पण अहेवाल प्राप्त थई रह्या छे, परंतु जे असर छे तेनी असर गुजरात पर देखाशे। गुजरातना दरियाकांठे चोक्कस असर वर्ताशे, अने आ असरना भागरूपे भारे पवन साथे वरसाद पड़े तेवा अहेवाल अत्यारे प्राप्त थई रह्या छे। तो निसर्ग वावाझोडू फरी एकवार देश माटे संकट लई आव्यु छे, कारण के एक तरफ देश कोरोनाना कहर वच्चे झझूमी रह्यू छे, कोरोनानो संकट माथा पर छे, लगातार केसोनो आंकड़ो छे, परंतु त्यां ज बीजी बाजु निसर्ग वावाझोडू अने आज वावाझोडाथी अत्यारे देश समग्र देशवासीओ चिंतित छे। कारण के आजे बपोरे आ वावाझोडू त्राटकवानुं छे, परंतु सौथी जे वधु असर गुजरातमां तेनी थशे ते छे दमण अने हरिहरेश्वरमां। बपोरे सौथी वधु असर वावाझोडानी अहीं जोवा मळशे। तो जे रीते अत्यारे तमाम सिस्टम सक्रिय थई चुकी छे, एक्टिव थई चुकी छे, तेना ज संदर्भे वधु वात करीशुं। संवाददाता झंखना अमारी साथे जोडाया छे। झंखना, जे रीते आजे बपोरनी आगाही व्यक्त करवामां आवी छे, आजे बपोरे वावाझोडू त्राटकवानी भीती, अने आज वावाझोडाना पगले सौथी वधु असर गुजरातना दक्षिण विस्तारमां। चौक्स बेनजीर बात करिए तो जे प्रमाणे निसर्ग वावाझोड़ा ने लईने आखा गुजरात ने एलर्ट करी देवामां आव्युं हतुं, त्यारे अत्यारे हाल राहतना समाचार गुजरात माटे कही शकाय के हाल तो गुजरात परथी संकट टळ्युं छे। परंतु वात करिए महाराष्ट्रनी तो आवनारा समयमां एटले के बपोरना समयमां 3 वाग्यानी आसपास महाराष्ट्रमां आ वावाझोडू त्राटके तेवी संभावनाओने जोवामां आवी रही छे, जेथी करीने खास एलर्ट अत्यारे आपी देवामां आव्युं छे। आपणे अत्यारे मेप द्वारा ते परिस्थिति शुं छे तेने समजवानो प्रयत्न कर
करिए, हालनी जो बात करिए तो आ दृश्य में आप जोई शको छो जे प्रमाणे आ चक्रवात अत्यारे अहींया डीप डिप्रेशन में फेरवाई गयु छे अने चौक्स थी जे रीते समयांतरे आमां फेरफार आवी रह्या छे ते आप जोई रह्या छो। जेथी अत्यारे महत्वनुं छे के मुंबई पर सौथी वधारे आनी असर जोवा मळी शके छे। हाल खूब ज पवन जे छे अहींया जोवा मळी रह्यो छे अने मुंबई में सौथी वधु तेनी असर महाराष्ट्रना दरिया किनाराओ पर जोवा मळी शके छे। बेनजीर जी बिल्कुल जंखना, जेम तमे मुंबईनी वात करी रह्या छो, मुंबई में वहेली सवारथी ज आनी असर अने एक खास वरसाद पण शरू थई चुक्यो छे। परंतु गुजरातनी वात करीए तो गुजरातना कया कया दरियाई पट्टा पर खास तेनी सौथी वधु असर, कारण के अत्यारे तंत्र खड़े पगे छे अने एलर्ट पण छे। ચોક્કસથી તંત્રને ખડે પગે એલર્ટ કરી દેવામાં આવ્યું છે, એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવાઈ છે અને વધુમાં બેનઝીર આપને જણાવું તો જે પ્રમાણે મુંબઈની વાત કરી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની પણ જો આપણે વાત કરી રહ્યા છે, ચોક્કસથી અત્યારે સમગ્ર દરિયા કિનારા આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાલઘર, વલસાડ, સુરત સાથે જ દમણ પર સૌથી વધારે અસર સુરત અને દમણના દરિયા કિનારાઓ પર જોવા મળી રહી છે। ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે અને તેના માટે એનડીઆરએફની ટીમને પણ અત્યારે ખડે પગે તૈનાત કરી દેવામાં આવી છે। જી જી બિલકુલ જંખના, વાત જો ગુજરાતની કરવામાં આવે, કારણ કે ગુજરાતમાં ચોક્કસ નિસર્ગ વાવાઝોડાની અસર તો વર્તાશે જ, ગુજરાતના કયા કયા વિસ્તારો પર સૌથી વધુ અસર મેપ દ્વારા બતાવવાનો પ્રયાસ કરશો? ચોક્કસથી આ દ્રશ્યોમાં હાલ આપ જોઈ રહ્યા છો, સુરતની જો વાત કરીએ, સુરત, વલસાડ, દમણ અને સાથે જ વલસાડના તિથલ દરિયાકાંઠા જે પણ છે એ બધા જ વિસ્તારોમાં સૌથી વધુ અસર આ વાવાઝોડાની જોવા મળી શકે છે। ચોક્કસથી અત્યારે વાતાવરણમાં પલટો સવારથી જ જોવા મળી રહ્યો છે, ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે અને ખૂબ જ ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે। વાવાઝોડાનું સંકટ ટળ્યું છે તેવું કહી શકાય, પરંતુ તેની અસર ચોક્કસથી જોવા મળી શકે છે। બેનઝીર જી જી જંખના, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા, તમામ વાતચીત કરી તે બદલ। તો જે રીતે સંવાદદાતા જંખના જોડાયા હતા, મેપ દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, બતાવવામાં આવી રહ્યો છે કે જે સિસ્ટમ છે તે સક્રિય થઈ ચૂકી છે અને અત્યારે તે મહારાષ્ટ્ર તરફ જે રીતે આગળ વધી રહ્યું છે અને આજ મહારાષ્ટ્રમાં બપોરે વાવાઝોડું ત્રાટકે તેવા પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે। તો વાવાઝોડું બપોરે ત્રાટકશે એ તો કન્ફર્મ છે, પરંતુ સાથે સાથે જે અસર છે તે અસર ગુજરાતના દક્ષિણ વિભાગમાં, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ અસર વર્તાશે, કારણ કે આ તમામ જગ્યાએ નિસર્ગ વાવાઝોડાની આગાહી પહેલા કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ખતરો ટળતા, ગુજરાત પર જે ખતરો તોળાતો હતો તે આખરે સંકટ ગઈકાલે ટળી ગયું, જે રીતે જયંત સરકારે તમામ માહિતી પણ આપી અને તે જ માહિતીમાં ગુજરાત પર હવે જે સંકટ હતું તે નથી રહ્યું, તેના કારણસર જ અત્યારે ક્યાંક ને ક્યાંક એક રાહત તો છે, પરંતુ આ રાહત થોડીક રાહત કહી શકાય, કારણ કે વાવાઝોડાની જે અસર છે તે અસર ગુજરાત પર ચોક્કસ વર્તાશે અને તે પણ ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા તમામ વિસ્તારોમાં, અને તેના જ ભાગરૂપે તંત્ર એલર્ટ મોડ પર છે અને આ સાથે જ એનડીઆરએફ એસડીઆરએફની ટીમ પણ ખડે પગે છે। તો જે રીતે દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડશે, ભારે પવન સાથે વરસાદ વરસશે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ તે જ દરમિયાન નિસર્ગ ચક્રવાતની જો અસર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ થશે, ભારે વરસાદ પડશે અને આ જ આગાહીને પગલે ખેડૂતો અત્યારે ચિંતિત છે, ખેડૂતોમાં ચિંતા છે, પાક ધોવાઈ જવાનો, ડાંગરનો પાક બચાવવા ખેડૂતો હવાતિયા મારી રહ્યા છે, ઓલપાડ, જહાંગીરપુરા મંડળીઓ પર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી, ખેડૂતો સાથે ટ્રેક્ટરોની 2 કિલોમીટર લાંબી લાઈનો લાગી છે, કારણ કે તમામ ખેડૂતોને પોતાનો પાક છે તે બચાવવો છે, દક્ષિણ ગુજરાતમાં નિસર્ગ વાવાઝોડાની અસર ચોક્કસથી દેખાશે અને તેના જ ભાગરૂપે અત્યારે ત્યાં તંત્ર એલર્ટ છે, તમામ ટીમો અત્યારે કામગીરીમાં જોડાઈ ગઈ છે, પરંતુ આ જ વચ્ચે ખેડૂતોની ચિંતા જે છે તે ખૂબ જ વધી ગઈ છે। વધુ માહિતી આપી રહ્યા છે સુરતથી સંવાદદાતા સંજય જોડાયા છે, સંજય, નિસર્ગ વાવાઝોડાની અસર તો ચોક્કસ વર્તાશે, ખાસ જો સુરત અને દક્ષિણ ગુજરાત પર કરવામાં આવે, પરંતુ અહીં સૌથી વધુ ચિંતા હવે ખેડૂતોની।
ચોક્કસ નિસર્ગ વાવાઝોડાનું સંકટ ભલે તળ્યું હોય પરંતુ વરસાદ પડે અને પવન ફૂંકાય તો ખેડૂતોને 100% નુકસાન થાય તેવી સંભાવનાઓ છે। વાતાવરણમાં પલટો ચોક્કસ આવી રહ્યો છે। દક્ષિણ ગુજરાતમાં જે વાતાવરણ છે વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ છે અને પવનની ગતિ જે છે એ ધીમે ધીમે વધી રહી છે ત્યારે ખેડૂતોની ચિંતા પણ ધીમે ધીમે વધી રહી છે। ડાંગરનો પાક હાથમાં આવી ગયો છે। 4 મહિનાની ભારે મહેનત બાદ જ્યારે ખેડૂતો પોતાનો ડાંગરનો પાક કાપીને તેને મંડળીમાં મૂકવા માટે આવી રહ્યા છે ત્યારે લાંબી કતારો વાહનોની છે। ત્યારે અહીં જોઈ શકો છો કે ડાંગરનો પાક મૂકવાની જે તૈયારી છે તૈયારીઓ કરી રહ્યા છે અને સાથે સાથે જો ખેડૂતોની વાત કરીએ તો વાહનોની લાંબી કતારો 3 દિવસથી ખેડૂતો અહીં વાહનો લઈને ઊભા છે ત્યારે ચોક્કસ કહી શકાય ખેડૂતોની ચિંતા વધી રહી છે। નિસર્ગ વાવાઝોડાની અસર ખેડૂતો પર અત્યારથી જ જોવા મળી રહી છે। જે પ્રમાણે તેઓ પોતાનો મહામૂલો જે પાક છે એને લઈને ટ્રેક્ટરમાં આવે છે 2-3 દિવસ સુધી રાત રોકાવવું પડે છે અને જે વાહનો છે પાક પલળી ન જાય વરસાદ પડે તો તેની કાળજી રાખી રહ્યા છે। 3 દિવસથી લોકો લાઇનમાં ઊભા છે ત્યારે આજે વાવાઝોડું છે વાવાઝોડાને લીધે વરસાદ વરસે અને વરસાદના કારણે ડાંગરનો પાક નષ્ટ ન થાય તેની ચિંતા ખેડૂતોને સતાવી રહ્યા છે। કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તમે ક્યારથી આ ડાંગર લઈને આવેલા છો? 3 દિવસ થઈ ગયા, 2 નાઇટ થઈ, આજે ખાલી થઈ જશે। કેટલું ડાંગર છે? અમારે તો હજુ 3-4 ફેરા બાકી છે એટલે 12 દિવસ હજુ કરવા પડશે। અને જો આજે વરસાદ પડે તો કેટલું નુકસાન થાય એવી શક્યતા છે? વરસાદ પડે તો બહુ ઘણું નુકસાન થઈ જાય। મંડળીમાં ડાંગર લઈને આવી રહ્યા છો આપ, ત્યારે લાંબી લાઈન છે, કેટલાક વાહનો છે લાઈનમાં જોવા મળે? લાઈનમાં તો લગભગ 250 જેટલા સાધન છે અત્યારે હાલ, એટલે આ કાલથી બંધ કરાયું છે કે નથી લેવાના એટલા માટે આજે લાઈન ઓછી દેખાય છે, બાકી હજુ વધારે હોય। વરસાદની આગાહી છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે, ખેતી પાકની વાત કરીએ તો કયા કયા પાકોમાં નુકસાન થાય એવી શક્યતા? ખેતી પાકમાં તો હાલ તો અત્યારે ડાંગરમાં જ નુકસાન વધારે છે, બીજી તો અમારા એરિયા પ્રમાણે ડાંગરમાં જ છે ને, શેરડીવાળામાં તો ઊભી છે એટલે શેરડીમાં પ્રોબ્લેમ કોઈ નહીં કહેવાનો મતલબ, પણ ડાંગરમાં જ વધારે નુકસાન છે ને આ પશુપાલન જે કરે તેને પરાળમાં બી નુકસાન જાય, હજુ પરાળ બી ઉચકાવાનું એ લોકોને બાકી છે એટલે વરસાદ પડે તો પૂર્વતિયા નાશ પામે એવી શક્યતા? બધા જ નાશ પામે, હજુ 30% પૂર્વતિયા બી ગયા નથી। શું ભાવ ચાલે છે આ વખતે વિંગાવનો પૂર્વતિયાનો? ઘણો ઓછો છે, એમ સસ્તું જ આપી દેતા હે, પણ જે તે વાતે લોકોને પૈસા ઊભા કરવા છે જે મૈરા તે એમ કરીને આપી જ દેવાશે, પણ પૂર્વતિયા બી જતા નથી અત્યારે। ચોક્કસ ડાંગરના પાકમાં નુકસાન છે, ખેડૂતોની ચિંતા વધી રહી છે। વાહનોની લાઈન ફરી એકવાર આપને બતાવી દઉં, અહીં વાહનો કતારની કતાર જોવા 250-300 જેટલા વાહનો અહીં જોવા મળ્યા છે। ડાંગરમાં તો વરસાદ પડવાથી નુકસાન થશે જ, પરંતુ ડાંગરના જે પૂર્વતિયા છે કે જે પશુઓને ખવડાવવામાં ઉપયોગી થતા હોય છે, આ પૂર્વતિયાનો ભાવ એક વિંઘાનો જે પ્રમાણે 5-7 હજાર ચાલતા હોય છે, પરંતુ ખેડૂતો મજબૂર છે, સસ્તા ભાવે પણ તેઓ આપવા માટે તૈયારી બતાવી રહ્યા છે, પરંતુ ખરીદનાર નથી એટલે કહી શકાય કે ખેડૂતને એક વિંઘામાં 20-25 હજાર કરતાં પણ વધુનું નુકસાન થાય તેવી શક્યતાઓ છે। ડાંગરનો પાક મૂકવા તેઓ મંડળીમાં તો આવી રહ્યા છે, પરંતુ મંડળી પાસે ફરી એકવાર દ્રશ્ય બતાવ્યો, મંડળી પાસે જે ગોડાઉન હતું એ ગોડાઉનની જગ્યા ફૂલ થઈ ગઈ છે। ડાંગરનો પાક આ વખતે મબલખ ઉતર્યો છે ત્યારે આ પરિસ્થિતિ જોવા મળે છે। ખુલ્લામાં ડાંગર મૂકવા માટે મંડળીઓ પણ મજબૂર છે અને જો વરસાદ પડે પવન ફૂંકાય તો આ ડાંગરની તમામ જે ગુણો છે તેને ભયંકર નુકસાન થઈ શકે એમ છે અને એક વખત પલળી ગયા બાદ ડાંગરનો જે પાક છે હાથમાં નથી આવતો, આવી પરિસ્થિતિ સુરતના ઓલપાડ તાલુકામાં જોવા મળી રહી છે અને આ જ પ્રકારે ડાંગરની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે। નિસર્ગ વાવાઝોડાને કારણે તેઓની જે ચિંતા છે મુશ્કેલી છે તેમાં 3 ગણો વધારો થયો છે। જી જી, ખૂબ ખૂબ આભાર સંજય, તમામ માહિતી આપી, દ્રશ્ય બતાવ્યા તે બદલ। તો જે રીતે ખેડૂતોમાં અત્યારે એક ચિંતા છે અને તે છે પોતાના પાકને બચાવવાની, સુરતના દ્રશ્યો, કારણ કે દક્ષિણ ગુજરાતમાં નિસર્ગ ચક્રવાતની સૌથી વધુ અસર થનાર છે, તેના જ ભાગરૂપે તમામ ખેડૂતો અત્યારે મંડળીઓ પર પહોંચી ગયા છે, લાંબી લાંબી લાઈનો અહીંયા જોવા મળી રહી છે, તેમનો પાક કોઈ પણ હાલતમાં ખરાબ ન થાય, બચી જાય તમામે તમામ પાક, અને તેના જ કારણસર તમામ ખેડૂતો ટ્રેક્ટર અને ટ્રકમાં પોતાનો પાક અહીં લઈ આવ્યા છે। તો 2 કિલોમીટર સુધી લાંબી લાંબી લાઈન અહીંયા ટ્રક અને ટ્રેક્ટરની। તો અન્ય મહત્વના સમાચાર દમણથી સામે આવી રહ્યા છે। દમણમાં વાવાઝોડાને પગલે તંત્ર એલર્ટ દેખાઈ રહ્યું છે, જે રીતે દમણમાં નિસર્ગ ચક્રવાતને પગલે એલર્ટનેસ, બપોરે હરિહરેશ્વર દમણ દરિયાકાંઠે ત્રાટકશે, તો જે રીતે
चक्रवात की असर वर्ताशे। चक्रवात ने पगले भारे थी अति भारे वरसाद अहीं पड़शे। दमण की तमाम इंडस्ट्री ने संपूर्णपणे बंद करवामां आवी छे। दमण प्रशासन द्वारा 10,000 लोगोनुं अत्यार सुधी स्थानांतर करवामां आव्युं छे। तो तमाम अहेवाल दमण थी। दमण में जे रीते अत्यारे तंत्र एलर्ट मोड पर छे अने आज एलर्ट मोड पर अत्यारे कामगीरी चाली रही छे। तमाम जे टीमो छे ते तैनात छे। अनेक खास बात नीचाणवाड़ा विस्तारों में रहता लोगों की करवामां आवे के पछी काचा मकानों में रहता लोगों तमामे तमाम लोगों कुल 10,000 जेटला लोगों नुं अत्यारे स्थानांतर अहीं थी करवामां आव्युं छे। तो दमण प्रशासन द्वारा कामगीरी चाली ज रही छे। पूरजोशमां कामगीरी अगाउथी ज करवामां आवी हती अने तेना ज भागरूपे अत्यार सुधी 10,000 लोगों नुं स्थानांतर करवामां आवी चुक्युं छे। बपोरे हरिहरेश्वर अने दमण पर वावाझोड़ानी भीती सेवाई रही छे। વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા રીમા જોડાયા છે। રીમા, જે રીતે અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે બપોરે દમણમાં ખાસ આ વાવાઝોડાની ભીતિ અને તેના જ ભાગરૂપે અત્યારે તંત્ર એલર્ટ કેવી કામગીરી અત્યારે તંત્ર દ્વારા ત્યાં ચાલી રહી છે। जी बेनजीर, खास तो जो बात करवामां आवे हालनी तो अत्यारे जे प्रकारनी वात छे के बपोरे 12-3 दरमियान आ वावाझोडुं छे ते हरिहरेश्वर अने दमणना दरियाकांठे टकरावानुं छे, तेनी वच्चे टकरावानुं छे। त्यारे हालनी जो दमणनी वात करीए तो दमणनो जे दरियो छे, जे बीच आवेलो छे, तेने खाली करावी देवामां आव्यो छे। लोकोने जता प्रवेश अटकावी देवामां आव्यो छे। साथे दरियानी पण जो वात करीए तो दरियामां पण जे मोजा छे ते ऊंचा उछळी रह्या छे। साथे सौथी महत्वनी वात छे के લોકો નજીક ન જાય, દરિયાની નજીક ન જાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે। સાથે સાથે જે કાચા મકાનો હતા 500 મીટરની અંદર આવેલા તે તમામ 4,000 જેટલા લોકોનું અહીંયાથી સ્થળાંતર કરવામાં આવ્યું છે। ખાસ તો જે વાત છે તે દમણ પ્રશાસન સંપૂર્ણ રીતે તૈયાર છે આ વાવાઝોડાની સામે કોઈ પણ જાનમાલનું નુકસાન ન થાય તેની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે। સાથે સાથે જ કોરોનાનો કહેર છે ત્યારે સોશિયલ ડિસ્ટન્સ તેમજ માસ્ક અને સેનિટાઇઝર જે લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે તે તમામ લોકો માટે ફરજિયાત બનાવવામાં આવ્યા છે। સાથે સૌથી મહત્વની વાત છે કે આ જે લોકો અહીંયા બીચ ઉપર ન જાય તેને લઈને પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરતી જોવા મળી રહી છે। સૌથી મહત્વની વાત એ છે કે અત્યાર સુધી દમણ માં જ્યારે પણ આ સિઝન હોય છે, આ એ સમય હોય છે કે જ્યારે મોટી સંખ્યામાં મુસાફરો અહીંયા આવતા હોય છે, પરંતુ કોરોનાના કારણે અહીં દમણમાં સામાન્ય લોકોનો પ્રવેશ તો અટકાવી દેવામાં આવ્યો છે, પરંતુ જે વાત છે કે દમણની જે સ્થાનિક જે લોકો છે તે દરિયાકાંઠે ન જાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે। સાથે સૌથી મહત્વની વાત છે કે વાતાવરણમાં પણ જે પ્રકારનો બદલાવ સતત 2 દિવસથી જોવા મળી રહ્યો છે તે પરિસ્થિતિ આજે પણ છે। ઝરમર ઝરમર ક્યાંક વરસાદ પણ વરસી રહ્યો છે। સાથે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે પણ સાયક્લોન આવતું હોય છે ત્યારે તે બાદની જે પરિસ્થિતિ થતી હોય છે તેને પણ પહોંચી વળવા દમણ પ્રશાસન સંપૂર્ણપણે તૈયાર છે। કારણ કે જ્યારે પણ વાવાઝોડું આવતું હોય છે ત્યારે તેની સાથે અનેક જગ્યાઓ પર છાપરા ઉડી જવાના, ઝાડ પડવાની સહિતની ઘટનાઓ બનતી હોય છે, તેમજ ભારે વરસાદ પડવાના કારણે પાણી પણ ભરાઈ જવાની ઘટનાઓ બનતી હોય છે। એટલે આ તમામ જે ઘટનાઓ છે જે વાવાઝોડા બાદ સર્જાતી હોય છે તે તમામને પહોંચી વળવા પણ પ્રશાસન સંપૂર્ણપણે તૈયાર છે। ખાસ તો 5મી તારીખે સવાર સુધી આ તમામ લોકોને રિહેબિલેશન સેન્ટર એટલે કે આશ્રિત સ્થાનો પર પણ રાખવાની સંપૂર્ણ તૈયારી પ્રશાસન દ્વારા હાલ કરી લેવામાં આવી છે। જી જી, બિલકુલ રીમા, વહેલી સવારથી અત્યાર સુધીના જો વાતાવરણની વાત કરીએ તો વાતાવરણ અત્યારે ખાસ દમણનું કેવું દેખાઈ રહ્યું છે? જી બેનજી, ખાસ તો જો વહેલી સવારથી લઈને અત્યારની વાત કરવામાં આવે તો સવારથી જે પ્રમાણે વાતાવરણમાં જે દરિયો પણ જે હતો તેમાં પણ ક્યાંક જે દરિયો પણ શાંત હતો, પરંતુ અત્યારની જો વાત કરીએ તો દરિયાના મોજા પણ ખૂબ જ ઊંચા ઉછળી રહ્યા છે। સાથે જ જે પ્રકારની પરિસ્થિતિ છે, ઝરમર ઝરમર વરસાદ પણ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે। જે પ્રમાણે વાત છે કે વાવાઝોડું જ્યારે હરિહરેશ્વર અને દમણની વચ્ચે નવ જે દરિયાકાંઠો છે ત્યાં ટકરાવાનું છે અને સૌથી વધુ અસર અહીંયા જ જોવા મળવાની છે, ત્યારે તેને લઈને તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે। 4,000 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે। ત્યારબાદ જો લેટેસ્ટ વેધર ફોરકાસ્ટ આવશે અને તેને જ લઈને પ્રશાસનને જો જરૂર જણાશે તો વધુ લોકોને પણ જેને સ્થળાંતરિત કરવાના હશે તે તમામ લોકોનું પણ સ્થળાંતર હજુ પ્રશાસન દ્વારા કરવામાં આવનારની સંપૂર્ણ તૈયારી પ્રશાસન દ્વારા હાલ કરી લેવામાં આવી છે। જી જી, ખૂબ ખૂબ આભાર તમામ માહિતી આપી, દ્રશ્ય બતાવ્યા તે બદલ। તો રીમા અત્યારે ઉપસ્થિત છે દમણ ખાતે અને દમણમાં જ જે રીતે બપોરે ખાસ નિસર્ગ ચક્રવાતને પગલે અત્યારે અહીં તંત્ર એલર્ટ છે, તમામ પ્રકારની તૈયારીઓ અહીં સમાપ્ત થઈ ચૂકી છે।
एक तरफ संभवित वावाझोडानी तीव्रता घटी छे तो बीजी तरफ हजु पण दक्षिण गुजरातना वलसाड जिल्लामां वावाझोडानी असर वर्ताय तेवा अंधार छे, जेने ध्यानमां राखी अत्यार सुधी जिल्लामां आश्रे 10,000 लोकोनुं स्थानांतर करवामां आव्युं छे। त्यारे वावाझोडानी असरने ध्यानमां राखी जिल्ला कलेक्टर द्वारा उद्योगकारोने उद्योगो बंद राखवानुं आह्वान करवामां आव्युं छे। जी चौक्स, जी रीते निसर्ग वावाझोडुं दमण अने महाराष्ट्रनी वच्चेथी जवानुं छे तेने लईने जे वलसाड जिल्ला वहीवटीतंत्र छे संपूर्णपणे सज्ज थई गयुं छे। जी रीते वावाझोडुं प्रसार थवानुं छे तेने लईने वलसाड जिल्लामां हेवी रेनफॉल थई शके तेवी शक्यताओ वर्તાઈ રહી છે। હાલ અમે ઊભા છે વલસાડના તિથલ દરિયા કિનારે, આપ જે પ્રમાણે જોઈ શકો છો હાલ તો દરિયામાં ઓજ ચાલી રહી છે, તેથી દરિયામાં કોઈ પણ પ્રકારનો મોજા કે કરંટ જોવા નથી મળી રહ્યો। પરંતુ જ્યારે વાવાઝોડું ત્રાટક છે ત્યારે દરિયો તોફાની બની શકે છે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે। તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેરથી વધુ ગામો ખાલી કરી દેવામાં આવ્યા છે। સાથે સાથે જે રીતે ઉમરગામ તાલુકો છે તે દમણ અને મહારાષ્ટ્રની વચ્ચે આવતો હોય છે ત્યાં વધુ અસર કરી શકે છે, તેને લઈને અધિકારીઓની ટીમ પણ વધારી દેવામાં આવી છે। જિલ્લામાં 2 જેટલી એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, 10,000થી વધુ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે જે ઉમરગામ તાલુકો છે ત્યાં વધુ અસર કરે છે। ત્યાંના ગામોને પહેલી તકે ખાલી કરી દેવામાં આવ્યા છે, તેને લઈને ધ્યાનમાં લઈને જે ગામો ખાલી કરાવ્યા છે તેઓના ગામના લોકો માટે સેનિટાઈઝર તથા સોશિયલ ડિસ્ટન્સિંગ તથા જમવાની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરી દેવામાં આવી છે। જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ થઈ ગયું છે। તો દીવમાં નિસર્ગ વાવાઝોડાને લઈ દીવ પ્રશાસન પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે। હાલ તો દીવમાં વાવાઝોડાની અસર નહીવત છે, પરંતુ વાવાઝોડાના પગલે દીવ પ્રશાસન તૈયારીના ભાગરૂપે ઇલેક્ટ્રિક વિભાગ, ફાયર વિભાગ વગેરેને સ્ટેન્ડ બાય રાખેલા છે। હાલ તો લોકો તેમની દિનચર્યા મુજબ જ મોર્નિંગ વોક તથા દરિયા કિનારે કસરત કરતા નજરે પડ્યા। નિસર્ગ વાવાઝોડાને લઈને દીવમાં આપ જોઈ શકો છો કે દીવમાં પરિસ્થિતિ એકદમ નોર્મલ છે। દીવમાં જે વાવાઝોડાની અસર કહેવાય તો એ દેખાતી નથી। ખાસ કરીને જો આપણે વાત કરવામાં આવે તો દીવના લોકો જે છે એ સવાર સવારના પોતાનું રૂટીન એટલે કે મોર્નિંગ વોકમાં નીકળેલા છે, અમુક જે દરિયા કિનારે છે કસરતો કરી રહ્યા છે। સાથે દીવ પ્રશાસન દ્વારા તો પણ વાવાઝોડાને સંભાવનાને લઈ અને દરેક તૈયારીઓ કરી ચૂક્યા છે। હવે હું તમને દેખાડવા માગીશ, અહીં દરિયો બિલકુલ શાંત છે અને અહીં તમે જોઈ શકો છો કે તે વાવાઝોડાની અસર બિલકુલ નથી, છતાં પણ દીવના લોકો પણ ભયમુક્ત છે અને તે લોકોને બી વાવાઝોડું જ્યાં સુધી નથી આવ્યું ત્યાં સુધી રાહત છે, પરંતુ આજ આવે એવી સંભાવના છે। તેથી દીવ પ્રશાસન, ઇલેક્ટ્રિકસિટી વગેરેએ પોતાની તૈયારીઓ કરી લીધી છે અને દીવ પ્રશાસન દ્વારા વાવાઝોડાને લડવા માટે દરેક તેવાની પરિસ્થિતિ મુજબ તૈયારીઓ કરી ચૂક્યા છે। ભારતી રાવલ, મંતવ્ય ન્યૂઝ, દીવ। તો આ તરફ નવસારીથી જે રીતે અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, નવસારીમાં પણ એલર્ટ દેખાઈ રહ્યું છે તંત્ર, કારણ કે ખાસ વાત છે વાવાઝોડાની અસરની। તો નવસારીથી અહેવાલ, નવસારીમાં નિસર્ગ વાવાઝોડાને રોકવા માટે તૈયારીઓ પણ આરંભાઈ ચૂકી છે। તો જે રીતે પહેલા દ્રશ્યો જોયા દીવના, દીવમાં તમામ પ્રકારની તૈયારીઓ સમાપ્ત થઈ ચૂકી છે, પરંતુ વાત હવે નવસારીની જો કરવામાં આવે તો નવસારીમાં પણ તંત્ર એલર્ટ મોડ પર। અરબી સમુદ્રમાં નિસર્ગ નામનું જે વાવાઝોડું ગુજરાત પર મંડળાઈ રહ્યું હતું ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાત પર તેની અસર જોવાની મળવાની હતી, પરંતુ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે જે નિસર્ગ નામનું જે વાવાઝોડું છે હાલ તો પલટાઈ ગયું છે, પરંતુ જે હાલ જે આપણે ઊભા છે નવસારીના વાસી બોરસી ગામે જે ઊભા છે, જે દરિયામાં જોઈ રહ્યા છો થોડો ઘણો કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયો ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, પરંતુ બપોર સુધીની જે ભરતી આવે તેમાં જ જોવાનું મળશે। જે નવસારી જિલ્લા તંત્ર છે, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરેપૂરી જે નિસર્ગ નામનું જે વાવાઝોડુંને લઈને પૂરેપૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે। જે નવસારી જિલ્લાના જે દરિયાઈ કાંઠાના ગામો છે તે ગામોને 39 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, 10,000થી જેટલા લોકોને સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે। નવસારી જિલ્લામાં હાલ તો 2 એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે। જે નવસારી જિલ્લા વહીવટીતંત્ર છે તે નિસર્ગ નામના જે વાવાઝોડાની જે સામે જે પૂરેપૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે, પરંતુ જે વહેલી સવારથી જ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ધીમી ધારે જે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે વરસાદ કાં તો ભારે પવન સાથે વરસાદ પડી શકે તેવી હાલ તો સંભાવના જોવા મળી રહી છે। ન્યૂઝ સેન્સરમાં મંતવ્ય ન્યૂઝ, નવસારી।
સમાચારોમાં આગળ વધીએ તો વાત મુંબઈની. મુંબઈમાં વાવાઝોડા પહેલા વહેલી સવારે વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો. નિસર્ગ વાવાઝોડાને પગલે લોકોને દરિયાકાંઠાથી દૂર રહેવા સૂચના આપવામાં આવી અને મુંબઈમાં તકેદારીના ભાગરૂપે કલમ 144 લાગુ કરાઈ છે. આ સાથે જ એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવાઈ. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.